हेलो पेरेंट्स टीचर्स किड्स बाळको अने ए व्यक्तिओ के जेओ पोताना बाळको मां एक मूल्य घड़तरनी वात करवा मांगे छे तेमना मां अमूल्य तत्व उमेरवा मांगे छे तेमना माटेनो आ सेशन छे। आपणे थोड़ी काल्पनिक वातों थी शुरुआत करिए कि भाई धारो कि तमने कोई अकस्मात थयो छे अने ए अकस्मात थया पछी तमे एमांथी धीमे धीमे उगरी रह्या छो, तेमांथी बहार निकली रह्या छो अने तमे थोड़ाक समय पछी स्वस्थ थई गया। बीजू एक आपणे उदाहरण लईए कि भाई धारो कि अचानक तमारा कोई संबंधीने हार्ट एटेक आवी गयो अने ए हार्ट एटेक पछी एनी सारवार कर्या पछी ए धीरे धीरे एमांथी निकळ्यो बहार अने फरी पाछो तंदुरस्त थयो छे। एवी ज रीते तमे विचार करो कि भाई धारो कि तमारुं कोई बाळक छे, ए बाळक गुम थई गयुं छे, खोवाई गयुं छे, अथवा एम समझी लो कि कोईपण प्रकारना स्ट्रेसने कारणे, दबाणना कारणे अथवा तो कोई गैरसमजना कारणे ए तमने छोड़ीने भागी गयुं छे घरेथी, तो आ प्रकारना जे घटनाओ छे, आ प्रकारनी ए घटनाओ सामान्य रीते बनती होय छे, ए मारा घरे बनी शके छे, तमारा घरे पण बनी शके छे अने समाजमां आसपास पण बनी शके छे। आ घटनाओ काल्पनिक एटला माटे हूँ कहूँ छूँ कि भाई आ घटनाओ मारा घरे के तमारा घरे बनी नथी पण बनी शके छे। हवे ए घटनाओ ज्यारे बने छे अने एमांथी आपणे रिकवर थईए छीए, एमांथी आपणे साजा थई जईए छीए कि भाई साजा थईने घरे आवीए छीए के एटेक थयो होय अने एटेक पछी ए दर्दी तंदुरस्त थई जाय छे, गुम थયેલું, ખોવાયેલું અથવા તો નાસી ગયેલું બાળક ફરી આપણને મળે છે, તો આ પ્રકારની જ્યારે ઘટનાઓ બને છે એમાં સૌથી મહત્વની બાબત છે કે હુ હેલ્પડ યુ, તમને કોણે મદદ કરી, કોણે મદદ કરી, તમને મદદ કરી તમારા સગા સંબંધીઓએ, તમને મદદ કરી તમારા ફેમિલીના નજીકની ફેમિલીના જે મેમ્બર્સ છે એમણે તમને મદદ કરી, એક્સક્યુઝ મી, અને તમને મદદ કરી તમારા નજીકના જે બે ચાર મિત્રો છે એમણે તમને મદદ કરી। હવે જ્યારે એમણે આપણા કપરા સમયમાં આપણને મદદ કરી, આપણા પડખે ઊભા રહ્યા, આપણને હૂંફ આપી, તો એ પછી મારી કે તમારી જવાબદારી શું આવે છે કે ભાઈ એમની કદર કરવી જોઈએ, અને જો આપણે એમની કદર નહીં કરીએ તો આપણા સ્વભાવમાં એક પ્રકારનો ઘમંડ છે એવું પણ કહી શકાય છે, અથવા તો આપણે કોઈ પણ પ્રકારના કોઈના કામની કદર નથી કરી એ પણ આપણે કહી શકાય છે। તો એવી કદર કરવાની જગ્યાએ આપણે જ્યારે અવગણના કરીશું તો શું થશે, તો કહે કે ભાઈ ઇટ ઇઝ અ ટુ વે, બંને તરફનું કે ભાઈ ગીવ એન્ડ ટેક પ્રકારનું છે કે ભાઈ તમે મને મદદ કરો હું તમને મદદ કરું, અથવા તમે મને મદદ કરો હું તમને થેન્ક યુ કહું। તો આ પ્રકારનું જે છે એ જ્યારે પણ અટકે છે ત્યારે શું થાય છે કે ભાઈ જો તમે કેર કરો તો એ તમારી કેર કરશે, ઇફ યુ ડોન્ટ કેર દે વિલ નોટ કેર ફોર ધ ફ્યુચર, ફરી નેક્સ્ટ ટાઈમ એ તમારી કદર કરશે નહીં। અને આ એક ટ્રુથ છે, ફેક્ટ છે, એ આપણે ધ્યાન રાખવાની જરૂર છે। હવે બાબત એ આવે છે કે ભાઈ આપણા બાળકો હોય, આપણા આસપાસના વડીલો હોય, આપણી આસપાસની ફેમિલી મેમ્બર્સ હોય, એ ફેમિલી મેમ્બર્સમાં એવું અમૂલ્ય તત્વ જેનું કોઈ મૂલ્ય નથી, જેને મૂલ્ય વડે, પૈસા વડે આપણે એને આંકી શકતા નથી કે ભાઈ 1 લાખ રૂપિયાનું છે કે 5 લાખ રૂપિયાનું છે કે 10 લાખ, આ જે છે એ પૈસાથી ખરીદી ન શકાય તે પ્રકારની ક્વોલિટી છે, પૈસાથી જેનું મૂલ્ય આંકી ન શકાય એ પ્રકારના જે ગુણો છે એ ગુણો આપણે આપણા બાળકોમાં, આપણા ફેમિલી મેમ્બર્સમાં, આપણી આસપાસના જે પ્રભાવિત લોકો છે એમાં આપણે કેવી રીતે ઉમેરી શકીએ, તો એના માટે સૌથી પહેલી બાબત એ છે કે ભાઈ બાળકોમાં અમૂલ્ય તત્વ ઉમેરવાની જવાબદારી કોની છે, જવાબદારી સૌથી પહેલાં એના મા બાપની છે।
जो माँ बाप बाळक मां सौथी पहला ए प्रकारनी जवाबदारी स्वीकारशे तो बाळक मां अमूल्य तत्वनुं चोक्कसपणे सिंचन करी शकशे। अदरवाइज ए सिंचन करवू मुश्किल छे, तो एना माटेना कया कया अलग अलग स्टेप्स छे, विच आर द स्टेप्स वी शुड फॉलो, कि भाई कया स्टेप्स छे जेने आपणे फॉलो करवा जोईए। तो सौथी पहली बाबत ए छे कि भाई आपणे आपणा वचनो पाळीए। बाळके धारो के कोई काम आपणने सोंप्यु छे अने आपणे एम कहीए कि भाई आवतीकाले हूँ तमने आपी दईश, आवतीकाले हूँ तमने लावी आपीश, सो यू हेव टू कीप योर वर्ड्स, तमारे तमारू वचन पाळवू पड़शे। जो तमे तमारू वचन नहीं पाळो तो बाळक में एक प्रकारनी असलामती, एक प्रकारनो अविश्वास, आवा प्रकारना जे गुणों छे अथवा तो आवा प्रकारनी जे मानसिकता छे ए मानसिकता बाळक में घर करशे अने धीरे धीरे ए पछी एम कहेशे कि भाई धारो के आजे कह्युं होय एने न लावो तो पण कंई वांधो नथी। तो सौथी पहला अपनी जवाबदारी एवी छे कि वी शुड कीप अवर वर्ड्स, आपणे हमेशा वचनों पाळवा जोईए। जे पण प्रकारनी एनी जरूरियातो छे ए जरूरियातो तो पूरी करवी ज, अने साथे साथे एवा वचनों पाळवा जोईए। अने नंबर टू कि भाई अपनी जवाबदारीओ स्वीकारवानी। एक बाबत खास ध्यान राखो कि तमे के हूँ आपणे जाणे के अनजाणे, जाणीने के अजाण्या आपणे एमनी जवाबदारीओ धारो के न स्वीकारीए अथवा तो जवाबदारी प्रत्ये आपणे गफलत राखीए तो जवाबदारीथी तो तमे पण छटकी शकशो, हूँ पण छटकी शकीश, પણ એના જે પરિણામો આવવાના છે એ પરિણામોથી ન હું છટકી શકીશ ન તમે છટકી શકશો। તો ઓલવેઝ ટેક રિસ્પોન્સિબિલિટીઝ, કે ભાઈ તમે કોઈ કામ માટે જવાબદારી સ્વીકારો અને જ્યારે જવાબદારી સ્વીકારશો ત્યારે તમારામાં પણ એક આત્મવિશ્વાસ પેદા થશે, તમને પણ એમ થશે કે ભાઈ આજે મેં આ કામ મારા બાળક માટે કર્યું અથવા તો આ કામ મેં મારા વડીલ માટે કર્યું, સો ટેક રિસ્પોન્સિબિલિટીઝ, તો કે ભાઈ જવાબદારી સ્વીકારો। એ પછીનો જે મુદ્દો આવે છે કે ભાઈ સ્પેન્ડ ક્વોલિટી ટાઈમ વિથ યોર ફેમિલી, સ્પેન્ડ ક્વોલિટી ટાઈમ વિથ યોર ફેમિલી, કે ભાઈ ફેમિલી સાથે ક્વોલિટી ટાઈમ ગુણવત્તાસભર સમય પસાર કરવો એ ખૂબ અગત્યનું છે। તમે આખા દિવસના તમારા અનુભવો તમારા ફેમિલીના મેમ્બર્સ છે એ મેમ્બર્સ સાથે શેર કરવાનો પ્રયત્ન કરો, એમાંથી તમને કઈ તકલીફો પડી, તમને કયો સબક મળ્યો, તમને કઈ શિક્ષા મળી એ પણ તમે શેર કરો, અને એવી જ રીતે એ આખા દિવસ દરમિયાન એમણે શું કર્યું એ પણ કહેશે, ત્યારે આપણે એમને કહીશું કે આ રીતે કરીશું અથવા તો આ રીતે થશે અથવા તો આમાં આ પ્રકારનો ફેરફાર કરી શકીએ। સો ઓલવેઝ ઓલવેઝ ઓલ ઓલવેઝ ગુણવત્તાસભર સમય આપણે આપણી ફેમિલીને આપવું જોઈએ, સ્પેન્ડ ક્વોલિટી ટાઈમ ટુ અવર ફેમિલી। દેન નેક્સ્ટ જે છે એ એક ફેમસ કહેવત છે, પ્રોવર્બ છે કે ભાઈ રોમ વોઝ નોટ બિલ્ટ ઇન અ ડે, રોમ એ એક દિવસમાં બંધાયું નહોતું, એના માટે સ્ટેપ બાય સ્ટેપ, વન બાય વન, વન બાય વન, એક પછી એક ઈંટ મૂકવી પડે છે। તમે એક જ સમયે એમ સમજી લો કે હું મારા બાળકમાં આત્મવિશ્વાસ મૂકી દઉં, હું મારા બાળકમાં અમૂલ્ય તત્વો ઉમેરી દઉં, હું મારા બાળકને હોશિયાર બનાવી દઉં, હું મારા બાળકને ધનવાન, નો, ઇટ ઇઝ નોટ પોસિબલ। પણ રોજે રોજ એને કંઈક ને કંઈક આપતા રહો, સમયે સમયે એને કંઈક ને કંઈક આપતા રહો, એમાં જે કમજોરી છે કમજોરીને દૂર કરવા પ્રયત્ન કરો, એમાં જે સારું તત્વ છે એને પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન કરો, અને આ પ્રકારના પ્રયત્નો કન્ટિન્યુઅસ કરીશું, સતત કરતા રહીશું, સાતત્ય સાથે કરતા રહીશું, તો ચોક્કસ ચોક્કસ અને ચોક્કસ આપણે આપણા બાળકોમાં એ પ્રકારની ક્વોલિટીઝ જોઈ શકીશું જે પ્રકારની ક્વોલિટીઝ આપણે એમાં આપવા ઈચ્છીએ છીએ। એક અગત્યનો મુદ્દો એ છે કે જે ઘણા બધા મકાનોમાં ઘરોમાં આની કમી છે, તો એ છે કે સ્ટડી રૂમ। કેવી રીતે સ્ટડી રૂમ, કે ભાઈ તમારે ઘેર સ્ટડી રૂમ અથવા તો ક્લાસરૂમ, કે ભાઈ એક એવી જગ્યા હોવી જોઈએ કે જ્યાં તમે તમારા બાળકો સાથે બેસીને અભ્યાસ કરી શકો,
કંઈક એમને સમજાવી શકો, કંઈક એમની પાસેથી તમે મેળવી શકો, એમની કોઈ આતુરતા હોય એ આતુરતાને તમે, એમની કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય એ પ્રશ્નોને આપણે સોલ્વ કરી શકીએ. તો એવા ક્લાસરૂમને, અને એમ કહેવાય છે કે ભાઈ આપણું ઘર એક ક્લાસરૂમ હોવું જોઈએ. ક્લાસરૂમ શું છે? ક્લાસરૂમ એ છે કે ભાઈ શીખવા અને શીખવાડવાનું, શીખવું અને શીખવાડવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા ચાલવી જોઈએ. તો મેક અવર હાઉસ અ ક્લાસરૂમ, કે ભાઈ આપણા મકાનને, આપણા ઘરને ક્લાસરૂમ બનાવો. પછી એક પ્રશ્ન મારો તમને છે કે ભાઈ છેલ્લે તમે તમારા બાળકો સાથે કઈ ગેમ રમ્યા? ડોન્ટ નો. તો આ જવાબદારીમાંથી છટકવાની વાત છે. બાળક સાથે રમો, બાળક સાથે ભળો. જો તમે બાળક સાથે ભળશો તો એ એના પ્રશ્નો તમને કહેશે, અને જો એ મને પ્રશ્નો કહેશે તો હું એનો ઉકેલ શોધી આપીશ. તો અહીં બાળકો સાથે રમવાનું, બાળકો સાથે હરવા ફરવાનું, અને બાળકો સાથે આત્મીયતાનો જે સંબંધ છે, ઇન્ટિમસી જે છે, એ જ્યાં સુધી કેળવાશે નહીં ત્યાં સુધી બાળક પોતાની સમસ્યા તમને નહીં અને થર્ડ પાર્ટીને કહેશે. અને થર્ડ પાર્ટી એ બાળકનું કેટલું હિતેચ્છું છે એ આપણે જાણીએ છીએ. કોઈ પણ આપણા બાળકનું હિતેચ્છું આપણા કરતાં બીજું કેવી રીતે વધારે હોઈ શકે, તો એ પણ ધ્યાન રાખવાનું. અને છેલ્લે એક મુદ્દો મારા ધ્યાનમાં છે, એ ધ્યાનમાં છે, મેં પણ નથી કરેલો પણ હવે હું કરવા ઈચ્છું છું, કે ભાઈ મારા બાળકના જે પ્રમાણપત્રો છે, મારા બાળકને જે મળેલા મેડલ્સ છે, એ ગમે તેમાં હોય, એ વક્તૃત્વ સ્પર્ધામાં હોય, ચિત્રમાં હોય, હિન્દીની પરીક્ષામાં હોય, ધોરણ 10નું માર્કશીટ હોય, ધોરણ 5માંની માર્કશીટ હોય, તો એને આપણે એવી રીતે મૂકીએ કે જેથી આવનારને જોવાય. કોઈ મેડલ તો હોય તો પણ આપણને આવનારને જોવાય, એવું નહીં કે ભાઈ ધૂળમાં. તો એનાથી આપણે પણ પ્રોત્સાહિત થઈશું, આપણા ઘરે આવનાર પણ પ્રોત્સાહિત થશે, અને ક્યાંક આપણે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો હોય, ક્યાંક આપણે એમાં ક્યાંક થોડુંક ડાઉનફોલ થતું હોય તો આપણે એને સુધારી શકીશું. તો આ પ્રકારના અને આના ઉપરાંતના પણ ઘણા પ્રશ્નો હશે, ઘણા બધા અલગ અલગ મુદ્દા હશે. તો કેવી રીતે અમૂલ્ય તત્વ ઉમેરવું બાળકમાં એ ખૂબ જ અગત્યનું છે, અને ફેમિલી લાઈફ છે એ ફેમિલી લાઈફ તમારી મારી એ સારી રીતે પસાર થાય, અને બાળકો એક સારા નાગરિક તરીકે સમાજમાં આપણું નામ રોશન કરે, એ માટે આ પ્રકારના જે મુદ્દા છે જે મારા ધ્યાનમાં આવ્યા છે મેં આપની સમક્ષ વર્ણવ્યા. જો આ ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો સબસ્ક્રાઇબ ધીસ ચેનલ, આ લાઈક કરો, વિડીયોને શેર કરો જેથી અન્ય સુધી પણ આ માહિતી પહોંચે. થેન્ક યુ વેરી મચ.